गुड मॉर्निंग विद्यार्थी मित्रों, केम छो बाळको बधा? मजा माने? ओके बाळको, तो गया लेक्चर नी अंदर आपणे एक युनिट पूर्ण कर्युं हतुं धातु अने अधातु। ए लेक्चर दरमियान आपणे घणी अगत्यनी माहितीओ प्राप्त करी हती अने अलग अलग मुद्दाओ विशे आपणे अलग अलग माहितीओ एकठी करी अने धीरे धीरे आगळ वधी अने अंते युनिट आपणे पूर्ण कर्युं। घणुं महत्वनुं युनिट हतुं, आपणे बारनी माहिती पण घणी बधी लीधी हती, एक्जाम्पल पण घणा बधा लीधा हता, जे टेक्स्टबुक नी अंदर ना होवा छतां पण आपणे एक्जाम्पल थकी समजावानो प्रयत्न कर्यो हतो। अने ए साथे ज गया लेक्चर नी अंदर मेटलना उपयोगो अने नॉन मेटलना उपयोगो, धातुना उपयोगो अने अधातुना उपयोगो साथे ए युनिट छे आपणे पूर्ण कर्युं हतुं। घणा बधा अगत्यना प्रश्नोनी पण डिस्कस करी हती अने इन फ्यूचर युनिट पण घणुं महत्वनुं बनी रहेशे। ते तो आशा राखू के पूरती मेहनत साथे ए युनिट ने तैयार करवामां आवे अने शुरुआत में जे अघरू लागे, थोड़ू टफ लागे, परंतु समयांतर जो आनुं रिविजन करता रहेवामां आवे, युनिट घणुं सरल बनी रहेशे अने बधी ज माहिती इन फ्यूचर घणी महत्वनी बनी रहेशे। क्लियर? आ थई गया लेक्चरना जे आपणे वात करीने गया युनिटनी जे पूर्ण कर्युं तेनी। तो आजना लेक्चर में बाळको आपणे एवुं ज एक महत्वनुं युनिट शुरू करवा जई रह्या छीए, कोष रचना अने कार्यो, सेल स्ट्रक्चर एंड फंक्शन। आपणा टेक्स्टबुकनुं आठमुं युनिट कोष रचना अने कार्यो घणुं महत्वनुं, घणुं रसप्रद अने घणुं एटले घणुं समजवामां एकदम सरळ। तो बाळको आपणे युनिट शुरू करवा जई रह्या छीए, आठमुं युनिट कोष रचना अने कार्यो। क्लियर? तो बाळको कोष तमे नाम अवारनवार सांभळ्युं हशे के भाई एक कोषीय, बहुकोषीय अने कोषना एटला कोषना बनेला होय, एटला कोषना बनेला होय, अलग अलग घणी माहितीઓ તમે કોષ વિશે સાંભળી છે। જેમ આપણે ધાતુ અધાતુમાં જોયું હતું કે કોઈ પરમાણુ મીન્સ કે કોઈ પદાર્થનું નિર્માણ થાય તો તેમાં નાનામાં નાનો એકમ જેમ પરમાણુ હોય છે, એ જ રીતના સજીવ દ્રષ્ટિએ જો જોવા જઈએ તો કોઈ પણ સજીવ હોય તેનો નાનામાં નાનો એકમ છે કોષ હોય છે। ઘણા બધા કોષ ભેગા મળી અને આખા સજીવ શરીરનું નિર્માણ કરતા હોય। ક્લિયર? ઘણા બધા સજીવો એક કોષીય હોય, ઘણા બધા સજીવો બહુકોષીય હોય, એ આપણે આગળ જોવાનું છે। એક કોષીય સજીવ કોને કહેવાય, બહુકોષીય સજીવ કોને કહેવાય, એ બધી માહિતી। તો જેમ પરમાણુ છે નાનામાં નાનો એકમ છે અને આખા પદાર્થનું નિર્માણ કરે, એ જ રીતના કોઈ પણ સજીવનો નાનામાં નાનો મૂળભૂત રચનાત્મક એકમ એટલે સેલ, કોષ, એ કોષ ભેગા મળી અને આખે આખા શરીરનું નિર્માણ કરતા હોય છે, એટલે કે પાયાનો બંધારણીય એકમ ગણવામાં આવે છે કોષને। હવે બાળકો આ જે યુનિટ છે એની અંદર આપણે ક્યાં ક્યાં મુદ્દાઓ જોવાના છે એને એકવાર યાદ કરી લઈએ, ત્યારબાદ આપણે વિગતવાર તે મુદ્દાઓને જોઈએ। તો આપણે ક્યાં ક્યાં મુદ્દાઓ આ યુનિટની અંદર જોવાના છે તેની જો વાત કરવામાં આવે તો શરૂઆતમાં કોઈ પણ યુનિટ હોય એમાં પ્રસ્તાવના હોય। ઓકે? કોઈ પણ યુનિટ હોય એમાં શું હોય? પ્રસ્તાવના હોય, હોય કે ના હોય? તો આપણો પહેલો મુદ્દો હશે પ્રસ્તાવના। ત્યારબાદ જે મુદ્દો જોવાનો થશે એ થશે કોષની શોધ। બરોબર? કોષની શોધ કે ભાઈ કોષની શોધ એટલે એવું નથી કે એની શોધ થઈ પછી જ કોષ છે બન્યા હતા કે ટૂંકમાં જાણીતા થયા। કોષની શોધ એટલે ફોર એક્ઝામ્પલ એવું કે ભાઈ ન્યૂટન છે ગુરુત્વાકર્ષણ બળની શોધ કરી, ન્યૂટનના નિયમો આવે ઇન ફ્યુચર તમારા 9-10માં, તો ન્યૂટને ગુરુત્વાકર્ષણના શોધ કરી 100% સાચી વાત, પરંતુ એ બળ ગુરુત્વાકર્ષણ બળ તો ન્યૂટનના શોધ પહેલાં લાગતું જ હતું દરેક પદાર્થ ઉપર, અને શોધ થઈ પછી જ લાગે એવું બન્યું નથી। તો કોષ તો હતા જ તે, પણ પ્રોપર વર્ડ થિયરી એની
शोध बाद बधो ख्याल आव्यो, क्लियर। तो कोषनी शोध कोणे करी, केवी रीतना करी एनी वात। त्यार बाद आवे छे सजीवोमां कोषनी संख्या, आकार अने कदमां अलगता एटले विभिन्नता। तो दरेक सजीवमां कोषनी संख्याओ छे अलग अलग रहेली होय, एनो एक ज सजीव शरीर नी अंदर अलग अलग प्रकारना कोषोनो आकार छे अलग अलग प्रकारनो होय, कद छे विभिन्न धरावतुं होय, विभिन्न एटले अलगता, अलग, क्लियर। त्यारबाद आवे छे कोष रचना अने कार्यो, के भाई कोषनुं रचना कई रीतना थाय, एनुं कार्य शुं, ए बधी वात। पछी कोषना भागो, तो कोषना मुख्यत्वे त्रण भाग, कोषरस पटल, कोष केन्द्र अने कोषरस, ए कोषना मुख्य भागो थया। त्यारबाद कोई पण सजीव होय, એ પ્રાણી હોય કે વનસ્પતિ હોય, પ્રાણીની અંદર મનુષ્ય સહિત બધું આવી ગયું, તો દરેક કોષોના બનેલા હોય, તો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષનો તફાવત, તો અમુક વસ્તુ છે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષની અંદર તફાવત જોવા મળે છે, તો ક્યાં ક્યાં તફાવત જો, મુખ્યત્વે તો સરખા જ હોય છે, પરંતુ અમુક તફાવતો હોય છે। ફોર એક્ઝામ્પલ, હરિતદ્રવ્યો છે એ વનસ્પતિ કોષની અંદર રહેલા હોય, મનુષ્ય એટલે પ્રાણી કોષની અંદર રહેલા હોતા નથી, ક્લિયર। આ બધા જે તફાવતો છે કોષ દિવાલ, તો ભાઈ કોષ દિવાલ છે એ વનસ્પતિ કોષની અંદર જોવા મળે છે, પ્રાણી કોષમાં જોવા મળતી નથી। શું કામ જોવા નથી મળતી એ પણ આપણે જોશું। તો આટલા જે મુદ્દાઓ છે બાળકો, એના વિશે આપણે વિસ્તારથી ક્રમ બાય ક્રમ માહિતીઓ પ્રાપ્ત કરવાની થશે, ક્લિયર। યસ યા નો? ઓકે, તો આટલા મુદ્દાઓ, પ્રસ્તાવના, કોષ શોધ, સજીવમાં કોષની સંખ્યા, આકાર, કદ, અલગતા, કોષ રચના, કાર્યો, કોષના ભાગો અને વનસ્પતિ કોષને પ્રાણી કોષની તુલના એટલે કે તફાવતો, આટલા મુખ્યત્વે ટોપિક આપણા ટેક્સ્ટબુકની અંદર આપેલા છે। એની અંદર પેટા ટોપિકો પણ આવે છે, કોષના ભાગોની વાતમાં કોષરસ કોને કહેવાય, કોષ કેન્દ્ર કોને કહેવાય, કોષ કેન્દ્રિક, આદિ કોષ કેન્દ્રીય, શું કોષ કેન્દ્રીય કોને કહેવાય, એ બધી માહિતીઓ એમાં ભણવાની થશે, ક્લિયર। તો બાળકો હવે આપણે શરૂ કરીએ પ્રસ્તાવનાથી। તો હવે આવે છે પ્રસ્તાવનાથી શરૂઆત। તો આપણી નજર દોડાવીએ, આપણી આસપાસની વસ્તુમાં આપણી નજર દોડાવીએ, તો વસ્તુઓ છે એ સજીવ અને નિર્જીવ છે, બરોબર, કેવી છે, સજીવ અને નિર્જીવ। તો આપણી આસપાસની જે વસ્તુઓ છે એમાં તમે નજર દોડાવો, તો અમુક વસ્તુઓ તમને સજીવ જોવા મળશે, અમુક વસ્તુઓ તમને નિર્જીવ જોવા મળશે। હવે સજીવ કોને કહેવાય અને નિર્જીવ કોને કહેવાય એ વસ્તુ તમને સમજાવવી જોઈએ, મીન્સ કે હાલના સમયે તમને એની ડેફિનેશન આપવી જરૂરી નથી, કારણ કે તમે આગળ ભણીને આવ્યા છો, ભાઈ સજીવ કોને કહેવાય, નિર્જીવ કોને કહેવાય। તો સજીવમાં અમુક પ્રકારના ગુણો રહેલા હોય છે, બરોબર, હલનચલન કરી શકતા હોય, ત્યારબાદ અમુક પોતાની મૂળભૂત ક્રિયાઓ કરી શકતા હોય, બધાને સજીવ તરીકે ઓળખવામાં આવે છે। નિર્જીવમાં, ટૂંકમાં જેમાં જીવ હોય એ સજીવ અને જીવ ના હોય એ નિર્જીવ, સાદી અને સિમ્પલ ડેફિનેશન એવી થાય। તો ભાઈ સજીવ, તો ભાઈ ફોર એક્ઝામ્પલ ખુરશી, તો ખુરશી સજીવની ડેફિનેશનમાં આવે નહીં। ત્યારબાદ માની લો ગાય છે, તો ગાયને સજીવ કહેવાય કે નિર્જીવ કહેવાય, તો ગાય સી સજીવ કહેવાય। વનસ્પતિ, જો ડેફિનેશન એવી છે કે ભાઈ પોતાની રીતે હલનચલન કરી શકતા હોય, એક જગ્યાથી બીજી જગ્યાએ જઈ શકતા હોય, પોતાની મૂળભૂત ક્રિયાઓ કરી શકતા હોય, એને સજીવ તરીકે ઓળખવામાં આવે, પરંતુ વનસ્પતિ પણ એક સજીવ છે, એ પોતાનું સ્થાન એક જગ્યાથી બીજી જગ્યાએ બદલી શકતા નથી, પરંતુ અમુક પોતાની જે મૂળભૂત ક્રિયાઓ છે કરે છે, શ્વાસોશ્વાસની ક્રિયાઓ કરે છે, તો સજીવ છે વનસ્પતિ। ફરી વખત ભૂલ ન પડે, વનસ્પતિ એ સજીવમાં આવે, અથવા તો વનસ્પતિ એ સજીવ છે, ક્લિયર। તો આપણી આસપાસ, આપણી આસપાસની ઘણી બધી વસ્તુઓ સજીવ અને નિર્જીવ, આપણે આસપાસ નજર દોડાવીએ તો મમ્મી, ભાઈ, પાપા, એ બધા સજીવની અંદર આવે છે, ખુરશી, ટેબલ, પંખા, ફેન, આ બધા નિર્જીવની અંદર આવે છે। તો કેટલાક સજીવો છે, મીન્સ કે સજીવ છે, કેટલાક મૂળભૂત કાર્યો કરે છે,
જ્યારે નિર્જીવસી મૂળભૂત કાર્યો કરતા નથી. સજીવસી શું કરે છે? કેટલાક મૂળભૂત કાર્યો કરે છે. કેટલાક મૂળભૂત કાર્યો એટલે તમે ખુરશી હોય અને ક્યારેય શ્વાસોશ્વાસની ક્રિયા થતી હોય જોઈ? ના, કારણ કે નિર્જીવ છે. જ્યારે સજીવને શ્વાસોશ્વાસ ક્રિયા કરવાની જરૂર પડે એનું મૂળભૂત કાર્ય છે, ખોરાક લેવાની જરૂર પડે એનું મૂળભૂત કાર્ય છે, પછી આવા ઘણા બધા કાર્યો છે કે જે સજીવને કરવા પડતા હોય છે પોતાનું જીવન ટકાવી રાખવા માટે. તો સજીવ છે બાળકો મુખ્યત્વે બે પ્રકારના કોષ ધરાવે, બહુકોષીય સજીવો અને એકકોષીય સજીવ. એકકોષી સજીવો પણ પોતાનું મૂળભૂત કાર્ય છે કરતા હોય છે, પરંતુ એક કોષની મદદથી કરતા. ફોર એક્ઝામ્પલ, અમીબા એ એકકોષીય પ્રાણી છે, તો પણ એકકોષીય સજીવ છે, તો પણ એનું બધું કાર્ય ઉત્સર્જન, ઉત્સર્ગ દ્રવ્યોને શરીરમાંથી બહાર કાઢવા, શ્વાસોશ્વાસની ક્રિયા, ખોરાક ગ્રહણ કરવું, એનું પાચન કરવું, એ બધું એક કોષની મદદથી થાય. જ્યારે બહુકોષી સજીવો છે અલગ અલગ પ્રકારના કોષોની મદદથી પોતાનો મૂળભૂત કાર્યો છે કરતા હોય છે. હવે આપણા ટેક્સ્ટબુકની અંદર કોષની સરખામણી ઈંટ સાથે કરવામાં આવી છે. વાય ઈંટ? શા માટે ઈંટ સાથે? તો કે ભાઈ, જેમ ઈંટ છે કોઈ મોટી ઇમારત હોય એનો નાનામાં નાનો જો કોઈ એકમ હોય તો એ છે ઈંટ. ફરી વખત, કોઈ મોટા કોઈ મોટી ઇમારત હોય તો એનો નાનામાં નાનો એકમ ઈંટ હોય. માની લો આ કોઈ મોટી ઇમારત છે, બરોબર, આ ઇમારત બની મોટી. હવે આ દિવાલ હોય, આ બધી દિવાલ, આ બધી દિવાલનો નાનામાં નાનો જો તમે એકમ લેવા જાઓ તો અસંખ્ય આવી દિવાલો છે નાની નાની ઈંટોથી બનેલી હોય. એશિયાનો કે ભાઈ આખી ઇમારતની ડિઝાઇન અલગ હોય, આકાર અલગ હોય, પરંતુ જે ઈંટ છે એ તમામ પ્રકારની ઈંટો એક સરખી જ હોય. આપણા ઘરે ઈંટો જે વાપરતા હોઈએ તે અને બીજાના ઘરની આકાર અને ડિઝાઇન ભલે અલગ હોય, પરંતુ એનો નાનામાં નાનો જો એકમ ઈંટ લેવા જઈએ તો કેવો હોય છે? સરખો જ હોય ને, ઈંટ ઈંટ જેવડી જ હોય. એશિયાનો તો આ જે ઇમારત છે એ અલગ અલગ આકાર, અલગ અલગ ડિઝાઇન, પરંતુ એનો નાનામાં નાનો એકમ છે એ શું છે? ઈંટ છે. તો એ જ રીતના સજીવ અલગ અલગ પ્રકારના, અલગ અલગ કદના હોય, અલગ અલગ આકારના હોય, પરંતુ એનો નાનામાં નાનો પાયાનો એકમ છે સેલ હોય, કોષ હોય. જે રીતના એક ઈંટ છે, ઘણી બધી ઈંટો ભેગી મળી એક રૂમ બનાવે, દિવાલો બનાવે, ઘણા બધા દિવાલો ભેગી મળી આખે આખા ઇમારતનું નિર્માણ કરતા હોય છે, પરંતુ ઇમારતના નાનામાં નાના એકમ સુધી પહોંચો તો એ શું હોય છે? ઈંટ હોય છે. એટલા માટે એવી જ કંઈક રચના આપણા કોષની શરીરની છે, બરોબર. ઘણા બધા કોષ ભેગા મળીને આખા સજીવ શરીરનું નિર્માણ કરતા હોય છે. રિપીટ અગેન, ઘણા બધા કોષ ભેગા મળી અને આખા સજીવ શરીરનું નિર્માણ કરતા હોય. જેમ અલગ અલગ આકારની ઇમારતો હોય, એની ડિઝાઇન અલગ હોય, કદ અલગ હોય, પરંતુ એનો નાનામાં નાનો એકમ છે ઈંટ હોય. તમે જોજો, બે બિલ્ડિંગ બનતી હોય, મોટી ઇમારતો બનતી હોય, બંનેમાં ઈંટ છે વપરાયેલી હોય, પરંતુ એક સરખી જ ઈંટ વપરાયેલી હોય, પરંતુ એક ઇમારતનો આકાર અને કદ ડિઝાઇન અલગ અલગ હોય છે, બીજી ઇમારતના આકાર અને કદ ની ડિઝાઇન અલગ અલગ હોય, પરંતુ એમાં નાનામાં નાનો જે એકમ હતો સેલ એ તો સમાન જ હતો ને. એ જ રીતના સજીવોના કદ આકાર અલગ અલગ હોવા છતાં પણ જે પાયાનો એકમ છે કોષ એ સરખો હોય છે. તો ઘણા બધા કોષ ભેગા મળી, જેમ ઘણી બધી ઈંટો ભેગી મળી દિવાલ બનાવે, ત્યારબાદ દિવાલ ભેગી મળી રૂમ, રૂમ ભેગા મળી આખો ફ્લોર, ફ્લોર ભેગા મળી આખી બિલ્ડિંગનું નિર્માણ કરતી હોય છે, તો એનો પાયાનો એકમ જેમ ઈંટ છે એ જ રીતના ઘણા બધા સેલ ભેગા મળી, પેશી, પેશી ભેગી મળી અંગ, ઉપાંગ અને અંતે શરીરનું નિર્માણ થતું હોય છે. તો જેમ ઇમારતમાં પાયાનો એકમ ઈંટ હોય છે, એમ સજીવ શરીરની અંદર પાયાનો એકમ કોષ રહેલો હોય છે. વાત સમજાણી? કોઈ વસ્તુ સજીવ છે કે નિર્જીવ છે એ ક્યાં એંગલથી તમે જજ કરી શકો? તો કે ભાઈ, નિર્જીવની અંદર છે કોષ રહેલા હોતા નથી. કોઈ નિર્જીવ હોય વસ્તુ, ફોર એક્ઝામ્પલ ખુરશી હોય, તો એમાં એવું ન કહી શકાય આ ખુરશીની અંદર કોષ રહેલા છે, કહી શકાય ના. પરંતુ સજીવ શરીરની અંદર કોષ રહેલા હોય છે. તો કોઈ પણ વસ્તુ સજીવ કે નિર્જીવ છે એનો એક આધાર કોષ ઉપર પણ રહેલો છે. જે
वस्तु के पदार्थ ने अंदर कोष रहेलो छे ए सजीव छे, जेनी अंदर कोष रहेला नथी ए निर्जीव छे। एवुं पण कही शकाय के सजीव छे कोषोनो बनेलो होय छे, निर्जीव छे कोषनो बनेलो होतो नथी। रिपीट अगेन, सजीव कोई वस्तु पदार्थ कोई पण प्राणी के वनस्पति सजीव छे तो ए कोषनो बनेलू छे, ज्यारे निर्जीव वस्तु कोषनी बनेली होती नथी। क्लियर? फरी वक्त, क्या एंगल ना आधारे तमे कही शको कोई वस्तु सजीव छे के निर्जीव छे? तो एक डेफिनेशन ए पण आपी शकाय के सजीव छे कोषना बनेला होय छे, ज्यारे निर्जीव वस्तु छे तेनी अंदर कोष रहेला होता नथी। क्लियर? ओके, तो बाळको आ थई अमुक प्रस्तावनानी वात, मूलभूत कार्यो के भाई आपणे कोष वडे करीए छीए, कोषनी मददथी करीए छीए आपणा मूलभूत कार्यो छे। तो दरेक सजीव अलग अलग प्रकारना कोषोना मदद थी पोताना मूलभूत कार्यो से करता होय छे। त्यार बाद आगळ वधीए, तो कोषनी शोध कोणे करी? तो पहली वस्तु, कोष शब्द सी लैटिन शब्द छे। कोष शब्द ई लैटिन शब्द छे, अने केमाथी मळ्यो? सेल्युला शब्द पर थी मळी आव्यो। महत्वनो प्रश्न बनी रहे भाई, कोष शब्द केवो शब्द छे? लैटिन शब्द छे। क्या शब्द पर थी मळी आव्यो? सेल्युला शब्द पर थी मळी आव्यो। क्या शब्द पर थी? सेल्युला शब्द पर थी, सेल्युला शब्द पर थी, सेल्युला। बराबर, केवो? लैटिन शब्द। कोष खाली जगह शब्द छे, तो क्यों शब्द थाय? लैटिन। केमाथी मळी आव्यो? तो सेल्युला शब्दमाथी मळी आव्यो। हवे जेनो अर्थ शुं थाय? तो एनो अर्थ थाय छे नानो ओरडो। ओरडो एटले रूम। जेनो अर्थ थाय छे नानो ओरडो, कोष शब्दनो अर्थ थाय छे नानो ओरडो। क्लियर? फरी वक्त, महत्वना एक एक मार्कना प्रश्न बनी रहे। लैटिन शब्द छे जेनो अर्थ थाय छे नानो ओरडो, कोष शब्दनो अर्थ शुं थाय? तो कोष शब्दनो अर्थ थाय नानो ओरडो। क्लियर? हवे एनी शोधनी वात करीए तो ईस्वीसन 1665 मां, ईस्वीसन 1665 માં રોબર્ટ હુક નામનો જે એક વૈજ્ઞાનિક થઈ ગયા, કોણ? રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિક થઈ ગયા, તેમણે એક વનસ્પતિના સાલનો પાતળો છેદ લઈ અને સામાન્ય વિપુલ દર્શક એટલે સૂક્ષ્મ દર્શક યંત્ર વડે જોયું તો એને શું દેખાયું? મધપુડાની આખી રચના હોય એવી રચના એને દેખાય। શું? ઈસવીસન 1665 માં રોબર્ટ હુકે કોષની શોધ કરી। ઈસવીસન 1665 માં રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કોષની શોધ કરી। કોષની શોધ કોણે કરી? એક માર્કનો મહત્વનો પ્રશ્ન। તો ઈસવીસન 1665 માં રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કોષની શોધ કરી। હવે એમાં કેવી રીતના કોષની શોધ થઈ એની જો વાત કરવામાં આવે તો એક વનસ્પતિની છાલનો બુશનો પાતળો છેદ લઈ અને એક સામાન્ય સૂક્ષ્મદર્શક યંત્ર વિપુલ દર્શક એટલે સૂક્ષ્મદર્શક સામાન્ય વિપુલ દર્શક યંત્ર વડે એણે એનું ઓબ્ઝર્વેશન કર્યું। કોનું? વનસ્પતિના છાલના બૂછનો પાતળો છેદ લીધો હતો તેનું ઓબ્ઝર્વેશન કર્યું। તો એને તેમાં શું જોવા મળ્યું? વન તેને જોવા મળ્યું કે જે મધપુડો હોય મધમાખીનો એવી એને આખી રચના દેખાય। કોને? રોબર્ટ હુકને। વિપુલ દર્શક યંત્ર એટલે નાની વસ્તુને મોટું બનાવે, તો ટૂંકમાં સામાન્ય સૂક્ષ્મ દર્શક યંત્ર। ક્લિયર? રોબર્ટ હુકે એક પુસ્તક લખ્યું છે માઇક્રોગ્રાફિયા।
याद રાખવાની જરૂર નથી। માઇક્રોગ્રાફિયા નામનું પુસ્તક લખ્યું છે, એમાં કોષ વિશે ઘણી બધી માહિતી આપી। વૃક્ષની છાલ, તો ક્લિયર, કોષની શોધ કોણે કરી? તો મહત્વનો પ્રશ્ન ભાઈ, રોબર્ટ હુક ઈસવીસન 1665 ની અંદર કોષની શોધ કરી। કેવી રીતના કરી ભાઈ? એક વનસ્પતિની છાલનો પાતળો છેદ લઈ બુશનો અને સામાન્ય વિપુલ દર્શક યંત્ર વડે જોયું તો મધપુડા જેવી રચના તેને દેખાય। આ મધપુડા જેવી રચના દેખાય તો એ રોબર્ટ હુકે ઓબ્ઝર્વેશન કર્યું, જોયું તો દરેક ભાગ છે અને અલગ પાડતી દિવાલો આવેલી હતી। ભાઈ એની કઈક રચના આવી રીતની, તમે મધપુડો તો જોયો હશે, જોયો કે નથી જોયો? આવી રીતના હોય, અલગ અલગ પ્રકારનો આકાર હોય। આવો એને કઈક એવી રચના દેખાય, મધપુડાની રચના કઈક આવી જ હોય, બરોબર? આવી રચના દેખાય, તેણે જોયું કે દરેક ભાગને અલગ પાડતી એક દિવાલ આવેલી છે। આખો ભાગ હોય એને અલગ પાડતી આ રીતના એક દિવાલ આવેલી છે, તમે જોઈ શકો છો। આ દરેક ખાના છે, આ દરેક ખાનાને રોબર્ટ હુકે કોષ નામ આપ્યું। શું નામ આપ્યું? આ દરેક ખાનાને એને કોષ નામ આપ્યું। સમજાણી વાત? મધપુડાની રચના જોઈ, એમાં એને અલગ અલગ પ્રકારના ખાનાઓ જોયા, એ દરેક ખાનાને રોબર્ટ હુકે કોષ નામ આપ્યું। ક્લિયર? પરંતુ બાળકો, જે રોબર્ટ હુક દ્વારા જે કોષ જોવામાં આવ્યા હતા તે વાસ્તવમાં મૃત કોષો હતા। કેવા કોષો હતા? મૃત કોષો હતા। રોબર્ટ હુક દ્વારા જે વૃક્ષની છાલનું ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું અને તેને જે મધપુડાની રચના દેખાય, એમાં દરેક ખાનાને રોબર્ટ હુકે કોષ એવું નામ આપ્યું, પરંતુ એ કોષ કેવા હતા? મૃત કોષો હતા। કેવા હતા? મૃત કોષો હતા, જીવંત કોષો હતા નહીં। કેવા હતા? મૃત કોષોનું અવલોકન થયું હતું। ક્લિયર? તો ભાઈ, સજીવ કોષોનું શોધ કોણે કરી? તો એન્ટની લ્યુઆન હોક નામનો વૈજ્ઞાનિક થઈ ગયા, જેણે જીવંત કોષોની માહિતી આપી। રોબર્ટ હુકે જીવંત કોષોની માહિતી નહોતી આપી, રોબર્ટ હુકે કોષની શોધ 100% કરી હતી, પરંતુ તેણે જે કોષોનું અવલોકન કર્યું હતું એ કોષો હકીકતમાં મૃત કોષો હતા। હવે તમને એવું કહેવામાં આવે કે જીવંત કોષોની શોધ કોણે કરી? તો જીવંત કોષોની શોધ ત્યારબાદ થોડા ટાઈમની અંદર, આઈ થિંક 1674 ની આજુબાજુ, એન્ટોની લ્યુઆન હોક નામનો વૈજ્ઞાનિક હતા જેણે જીવંત કોષોની શોધ કરી। બાયોલોજીમાં ઘણા બધા વૈજ્ઞાનિકો એવા થઈ ગયા જેણે કોષો વિશે, માનવ શરીર વિશે, અલગ અલગ સજીવો વિશે ઘણી બધી માહિતીઓની શોધ કરી, જે હાલના સમયે આપણા માટે ઘણી મહત્વની બની રહી છે। ક્લિયર? પરંતુ આ લ્યુઆન હોકે જે જીવંત કોષોની શોધ કરી, તો ભૂતકાળની અંદર એવા સૂક્ષ્મદર્શક યંત્રો સારા હતા અને એટલી બધી ટેકનોલોજી ન, ત્યારબાદ જેમ જેમ થોડો સમય પસાર થયો એમ સારા સાધનો તૈયાર થતા ગયા અને એના આધારે અલગ અલગ કોષોની માહિતીઓ છે પ્રાપ્ત થતી ગઈ। તો લ્યુઆન હોકે સૌ પ્રથમ જીવંત કોષોની શોધ કરી। ક્લિયર? એક માર્કનો મહત્વનો પ્રશ્ન બની રહે, જીવંત કોષોની શોધ કરનાર વૈજ્ઞાનિક લ્યુઆન હોક, એન્ટની લ્યુઆન હોક। ત્યારબાદ રોબર્ટ બ્રાઉન નામનો વ્યક્તિ છે જેણે કોષની અંદર કોષ કેન્દ્રની શોધ કરી। રોબર્ટ બ્રાઉન કોષની અંદર દાખલ થઈ, આ બંને વૈજ્ઞાનિકો કોષની બહાર હતા, માની લો આવો કોઈ કોષ હોય તો એની શોધ કરી, પરંતુ રોબર્ટ બ્રાઉન છે એ કોષની અંદર રહેલું જે કોષ કેન્દ્ર છે તેની શોધ કરી। ક્લિયર? કોષની અંદર જે કોષ કેન્દ્ર રહેલું હોય તેની પણ એને શોધ કરી। આ ખાલી તમારી જસ્ટ માહિતી માટે છે, પરંતુ ઘણું મહત્વનું બની રહ્યા આગળ જતા। તો આ અલગ અલગ પ્રકારના વૈજ્ઞાનિકોએ અલગ અલગ કોષો વિશે માહિતીઓ એકઠી કરી અને એની માહિતીઓની શોધ કરી હતી। તો રોબર્ટ હુક કોષની શોધ કરી જે હકીકતમાં મૃત કોષો હતા, ત્યારબાદ થોડા સમય બાદ 1674 ની આજુબાજુ જીવંત કોષોની શોધ એન્ટની લ્યુઆન હોકે કરી અને કોષ કેન્દ્રની શોધ રોબર્ટ બ્રાઉન નામના વ્યક્તિએ કરી હતી। ક્લિયર? આગળ વધીએ બાળકો। તો આમ અલગ અલગ
વ્યક્તિઓએ અલગ અલગ કોષો વિશે માહિતીઓ આપી હતી. ક્લિયર? હવે કોષ એ સજીવનો મૂળભૂત એકમ ગણવામાં આવે છે. કોષને સજીવનો મૂળભૂત એકમ ગણવામાં આવે છે, સમજાવો. તો ઘણા બધા કોષો ભેગા થઈને પેશી બનાવે છે. પહેલા જ કહ્યું કે કોષ એ સજીવનો મૂળભૂત એકમ છે. ક્લિયર? તો કોઈ પણ સજીવ શરીરનું નિર્માણ કઈ રીતના થાય એની જો વાત કરવામાં આવે તો ભાઈ, કોષ ભેગા મળીને, માની લો કોઈ કોષ છે, કોઈ પણ સજીવ શરીર થી કોષનું બનેલું હોય, પછી એક કોષીય હોય કે બહુકોષીય બીજી બાબત છે, પરંતુ એના પાયાનો એકમ કોષ થાય. તો કોષ ભેગા મળી અને શેનું નિર્માણ કરે છે? પેશીનું નિર્માણ કરે. પેશી ભેગી મળી અને અંગ, અને અંગ ભેગા મળી શરીરનું નિર્માણ કરતા હોય છે. વાત સમજાણી? તો કોષ સજીવનો મૂળભૂત એકમ શા માટે ગણવામાં આવે છે, સમજાવો, મહત્વનો પ્રશ્ન. તો ઘણા બધા કોષો ભેગા મળીને પેશી બનાવે છે. ઘણા બધા કોષો ભેગા મળી અને પેશીઓનું નિર્માણ કરતી હોય છે. આ પેશીઓ ભેગી થઈ અને અંગ બનાવે છે. આ બધી ઘણા બધા કોષો ભેગા થઈ પેશી બનાવે, પેશીઓ ભેગી થઈ અંગ બનાવે, અને ઘણા બધા અંગો ભેગા થઈને એક સંપૂર્ણ શરીર બનાવતા હોય છે. તો આપણા શરીરમાં અલગ અલગ પ્રકારના અંગો આવેલા છે, યસ યા નો? તો એ અંગ ડાયરેક્ટ નથી તૈયાર થયું, એમાં ઘણા બધા કોષો ભેગા મળ્યા. કોષો ભેગા મળી અને એક આખા પેશીનું નિર્માણ કર્યું. ઘણી બધી પેશીઓ ભેગી થઈ અને એક અંગનું નિર્માણ કર્યું. અને અલગ અલગ પ્રકારના અંગ ભેગા થઈ અને એક આખો સજીવ શરીરનું નિર્માણ કરવામાં આવ્યું. જેમ બિલ્ડિંગમાં ઈંટો ભેગી થઈ દિવાલ બનાવે, દિવાલ ભેગી થઈ રૂમ બનાવે, રૂમ ભેગી થઈ એક ફ્લોર બને, અને એક ફ્લોર ભેગો થઈ એવા અલગ અલગ પ્રકારના ફ્લોરો ભેગા થઈ અને એક આખી બિલ્ડિંગનું નિર્માણ થાય છે. એ જ રીતના ઘણા બધા કોષો ભેગા થઈ પેશી બનાવે, પેશીઓ ભેગી થઈ અંગ બનાવે, અલગ અલગ પ્રકારના અંગ ભેગા થઈને એક આખા સજીવ શરીરનું નિર્માણ કરતા હોય છે. એટલા માટે કોષની સરખામણી ઈંટ સાથે કરવામાં આવી. સમજાઈ ગઈ વાત? યસ યા નો? પરંતુ ઈંટ કોષ જે ભેગા મળી શરીર બનાવે છે, તો કોષ ભેગા મળીને જે પેશીઓ બનાવતી જટિલ રચના છે, કોની સરખામણીમાં? ઈંટની સરખામણીમાં. ઈંટ ભેગી મળીને બિલ્ડિંગ બનાવે એટલી બધી જટિલ રચના નથી, પરંતુ કોષ ભેગા મળી આખે આખા જે સજીવ શરીરનું નિર્માણ કરતા હોય છે એ ઘણી બધી જટિલ રચના છે. સમજાયું? તો બધા અંગો ભેગા મળી એક સંપૂર્ણ સજીવ શરીરનું નિર્માણ કરે છે. તો આપણા શરીરની અંદર અબજોની સંખ્યામાં, આગળ જોવાનું થશે, અબજોની સંખ્યામાં કોષો આવેલા છે. અને દરેક કોષ અલગ અલગ કાર્યો કરતા હોય છે, અલગ અલગ પેશીઓનું નિર્માણ કરતી હોય છે, અલગ અલગ પેશી અલગ અલગ અંગોનું નિર્માણ કરતી હોય, દરેક અંગોનું અલગ અલગ કાર્ય હોય છે. અને આવી રીતના આખું સજીવ શરીર છે તૈયાર થતું હોય છે અને મૂળભૂત પોતાના કાર્યો છે કરતું હોય છે. બરોબર? તો આ કોષ એ અંગના મૂળભૂત કાર્યો કરે છે. મૂળભૂત કાર્યો એટલે શ્વાસોશ્વાસની ક્રિયા, પાચનની ક્રિયા, ઉત્સર્ગ દ્રવ્યોને શરીરમાંથી બહાર કાઢવાની ક્રિયા, ટોટલ જે કાંઈ પણ ક્રિયા થાય શરીરની અંદર, એમાં મુખ્યત્વે ભાગ કોષનો રહેલો હોય છે. વાત સમજાણી? કોનો રહેલો હોય છે? કોષનો રહેલો હોય છે. એટલા માટે કોષ એ સજીવનો મૂળભૂત એકમ ગણવામાં આવે છે. રચનાત્મક કોષની ડેફિનેશન, કોષની ડેફિનેશન સજીવ શરીરનો એવો એકમ જે મૂળભૂત કાર્યો કરે છે અને રચનાત્મક છે. કોષ એટલે સજીવ શરીરનો મૂળભૂત બંધારણીય રચનાત્મક એકમ. ક્લિયર? આ થઈ કોષની ડેફિનેશન. કોષ એટલે શું? તો સજીવ શરીરનો એવો એક સજીવ શરીરનો બંધારણીય અને મૂળભૂત એકમ એટલે કોષ. રચનાત્મક બંધારણીય એકમ એટલે કોષ. ક્લિયર? બંધારણીય એકમ થયો ને, કે ઘણા બધા આપણા બંધારણ છે બોડીનું તૈયાર થયું છે એમાં પાયામાં પાયાનો જે એકમ છે સેલ એટલે કોષ છે. ક્લિયર? તો આ મહત્વનો પ્રશ્ન બે કે ત્રણ માર્કની અંદર આવી શકે. કોષ સજીવનો મૂળભૂત એકમ છે, સમજાવો. તો શું કામ મૂળભૂત એકમ ગણવામાં આવે છે? ક્લિયર? તો બાળકો, આ થઈ કોષની વાત, એના ડેફિનેશનની વાત થઈ ગઈ. હવે આજના લેક્ચરની અંદર આપણે મુખ્યત્વે ઘણી
ઓછી માહિતીઓ પ્રાપ્ત કરી છે. જે માહિતીઓ પ્રાપ્ત કરી છે ને એક વાર યાદ કરી લઈએ તો આપણે જોયું કે ભાઈ કોષ વિશેનો ખ્યાલ, તો ભાઈ કોષ એટલે શું? બરોબર, તો સજીવ શરીરનો મૂળભૂત અને બંધારણીય એકમ. ત્યારબાદ કોષની શોધ કોણે કરી એ માહિતી આપણે જોઈએ, તો ઈસવીસન 1665માં રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિક દ્વારા કોષની શોધ કરવામાં આવી. પરંતુ એ કેવા હતા? મૃત કોષો હતા. જીવંત કોષ એન્ટની લ્યુઆન હોક ઈસવીસન 1674ની આજુબાજુમાં. બરોબર, પછી કોષ કેન્દ્રની શોધ રોબર્ટ બ્રાઉન નામના વ્યક્તિ કરી. હવે ત્યારબાદ સજીવ અને નિર્જીવમાં તફાવત શું હોય? તો સજીવની અંદર કોષ રહેલા હોય છે, નિર્જીવની અંદર કોષ રહેલા હોતા નથી. ક્લિયર? ત્યારબાદ એક મહત્વની વાત જોઈ કે કોષની સરખામણી ઈંટ સાથે કરવામાં આવશે. શું કામ કરવામાં આવશે, કેવી રીતના કરવામાં આવશે એ પણ તમને સમજાવ્યું. ત્યારબાદ સજીવશી એક પ્રશ્ન જોયો કે સજીવશી કોષ એ સજીવનો મૂળભૂત એકમ છે, સમજાવો તો શું કામ? તો ભાઈ ઘણા બધા કોષ ભેગા મળે પેશી બનાવે, પેશી ભેગી મળે અંગ અને અંગ ભેગું મળે આખે આખો સજીવ શરીરનું નિર્માણ કરતા હોય છે. એટલા માટે કોષને સજીવનો મૂળભૂત એકમ ગણવામાં આવે છે. ક્લિયર? આટલી વસ્તુઓ બાળકો આપણે આજના લેક્ચરની અંદર જોઈ, એટલે કે બહુ સામાન્ય માહિતીઓ આજના લેક્ચરમાં આપણે જોઈ. હવે આમાંથી કેવા પ્રકારના પ્રશ્નો આવી શકે એની જો વાત કરીએ તો પહેલો પ્રશ્ન એવો આવે, કોષની શોધ કોણે કરી? બરોબર. સેકન્ડ પ્રશ્ન એવો આવે કે જીવંત કોષોની માહિતી કયા વૈજ્ઞાનિકે આપી? ત્યારબાદ પ્રશ્ન એવો આવે કે ભાઈ કોષને સજીવનો મૂળભૂત એકમ ગણવામાં આવે છે, સમજાવો. આવા અલગ અલગ પ્રકારના બાળકો પ્રશ્નો છે આવી શકે. તો આજના લેક્ચરમાં બાળકો આપણે કોષની બેઝિક માહિતીઓ પ્રાપ્ત કરી નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળ વધશું. અહીંથી આપણા લેક્ચર અહીં સુધી રાખીએ છીએ. થેન્ક યુ વેરી મચ.